ફ્રેન્ડ્સ, વેલકમ ટુ બાની રસોઈ. આજે આપણે બનાવીશું રાજકોટની ફેમસ એવી ચીકુ લસ્સી. આ લસ્સી ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે અને ખૂબ જ આસાનીથી બની જાય છે. પરંતુ શું હજી તમે ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે જોઈ લઈએ નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવે તેવી રાજકોટની ફેમસ ચીકુ લસ્સીની રેસીપી. આ ચીકુ લસ્સી બનાવવા માટેની સામગ્રી જોઈએ તો 3 કપ ફ્રેશ મોળું દહીં લીધું છે. તમે ઘરે બનાવેલું અથવા તો અમૂલનું દહીં પણ લઈ શકો છો. અને 2 મીડિયમ સાઇઝના ચીકુ એકદમ ઝીણા કટ કરેલા આપણે અહીં લીધા છે. ત્યાર પછીની સામગ્રીમાં આપણે જોઈએ તો 2 થી 3 ચમચી જેટલો સાકરનો પાવડર લીધો છે. તમે દળેલી ખાંડ પણ લઈ શકો છો. અને 2 વાટકા જેટલા આઈસ ક્યુબને આપણે મિક્સરમાં આવી રીતે ક્રશ કરી લેવાના છે. અહીં આ લસ્સીમાં ક્રશ કરેલા બરફનો ઉપયોગ કરવાથી લસ્સી ખૂબ જ ઝડપથી ઠંડી બની જાય છે. હવે ત્યારબાદ આપણે લસ્સી બનાવવા માટે સૌથી પહેલાં એક આવી રીતનું વાસણ લઈ લઈએ અને વાસણની અંદર આપણે દહીં એડ કરી દઈશું. અહીં દહીં જેટલું ફ્રેશ અને મોળું હશે એટલી જ લસ્સી વધારે સરસ બનશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અહીં આપણે આ વાસણની અંદર દહીં એડ કરી દીધું છે. તો હવે આપણે ત્યારબાદ તેની અંદર બાકીની સામગ્રીમાં ક્રશ કરેલો બરફ એડ કરી દઈએ. અહીં મેં લગભગ 2 કપ જેટલો ક્રશ કરેલો બરફ એડ કરી દીધો છે. હવે ત્યારબાદ આપણે તેની અંદર દળેલી સાકરનો પાવડર એડ કરી દઈશું. અહીં તમે તેની જગ્યાએ દળેલી ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, અથવા તો બંને જો તમારે સ્કીપ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અહીં આપણે દળેલી સાકરનો પાવડર એડ કરી દીધો છે. તો હવે ત્યારબાદ આપણે ગુજરાતી સ્ટાઇલથી આપણે ઝેરણીની મદદથી આને સારી એવી રીતે ચલાવી લઈએ. અહીં આપણે આ લસ્સી બનાવવા માટે મિક્સર જારનો કે પછી બ્લેન્ડરનો ઉપયોગ જરા પણ નહીં કરીએ. આવી રીતે ઝેરણીની મદદથી જ આ લસ્સીને સારી એવી રીતે ઝેરી લેશું, તો જ તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. દહીં, ક્રશ કરેલો બરફ અને સાકરનો પાવડર સારી એવી રીતે આપણે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ત્યારબાદ તેને સાઈડ પર મૂકી દઈએ અને ચીકુના જે નાના નાના ટુકડા છે એને થોડા મેશ કરી લઈએ. ચીકુની એકદમ થીક કે પછી પતલી પેસ્ટ બનાવવાના બદલે આવી રીતે મેશ કરી અને આપણે લસ્સીની અંદર નાખશું તો લસ્સીનો ટેસ્ટ વધારે સારો આવશે. તો હવે આપણા મેશ થઈ ગયેલા ચીકુને આપણે લસ્સીની અંદર એડ કરી દઈશું અને ફરીવાર 1 થી 2 મિનિટ માટે સારી એવી રીતે ચલાવી લેશું. આવી રીતે આપણે ચલાવી લીધું છે. જો તમને લસ્સી થોડી ઓછી ઠંડી લાગે તો ફરીવાર આની અંદર તમે થોડો ક્રશ કરેલો બરફ એડ કરી શકો છો, અથવા તો જો તમારે થોડી લસ્સી પતલી જોતી હોય તો ફક્ત અડધા કપ જેટલું પાણી પણ ઉમેરી શકો છો. અને હવે આપણે ફરીવાર આને ચલાવી લઈએ. 1 થી 2 મિનિટ માટે આપણે ચલાવશું એટલે લસ્સી એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. અહીં આપણી એકદમ ટેસ્ટી અને ઠંડી ઠંડી લસ્સી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વિંગ ગ્લાસની અંદર સર્વ કરી લઈએ. આ લસ્સી એકદમ પ્યોર અને કોઈ પણ જાતના આર્ટિફિશિયલ વસ્તુ એડ કર્યા વગરની આપણે બનાવીને તૈયાર કરી છે. તો હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે અને સાથે સ્વાદમાં પણ બહુ જ સરસ લાગે છે. રાજકોટની ફેમસ આ ચીકુ લસ્સી ત્યાં રોજના હજારો લોકો પીવે છે. તો શા માટે આપણે આ ચીકુ લસ્સી ઘરે ના બનાવીએ? જો તમે આ રીતની ચીકુ લસ્સી ક્યારેય ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી ઇઝી, ટ્રેડિશનલ અને યુનિક રેસીપી સાથે. થેન્ક યુ.